હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદની સિઝનમાં ખાવાની મજા આવી જાય એવા ગરમા ગરમ અને નવા સ્વાદ સાથે તૈયાર થતા ભરેલા મરચાંના ભજીયા. તો આ ભરેલા મરચાંના ભજીયા બનાવવા માટે મસાલો આજે આપણે એકદમ નવી રીતે બનાવીશું, જેનાથી ભજીયા એકદમ ચટપટા અને ટેસ્ટી બનશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા ભરેલા મરચાંના ભજીયા બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો અને નિરાલીસ કિચનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ભરેલા મરચાંના ભજીયા બનાવવા માટે મેં અહીંયા મરચાં લીધા છે. તો આ ભજીયા બનાવવા માટે તમારે મરચાંની પસંદગી કરતી વખતે મરચાં આ રીતે થોડા લાંબા અને કડક જોઈને લેવાના. મરચાંને મેં પહેલેથી જ ધોઈને કોરા કરી લીધા છે. હવે આપણે આ મરચાં પર કટ લગાવી એમાંથી બીજ અને નસોનો ભાગ કાઢી લઈશું. જો તમારે આ ભજીયા એકદમ તીખા ખાવા હોય તો એના બીજ રહેવા દેવાના. અત્યારે એક મરચાંના બીજ મેં કાઢી લીધા છે અને હવે સેમ એ જ રીતે બધા મરચાંના આપણે બીજ અને નસોનો ભાગ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો અત્યારે બધા જ મરચાંના બીજ મેં કાઢીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ભરેલા મરચાંના ભજીયા બનાવવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તો એકદમ ચટપટો અને ટેસ્ટી મસાલો બનાવવા માટે અત્યારે મેં 50 ગ્રામ ચવાણું લીધું છે. ચવાણાથી ભરેલા મરચાંના ભજીયાનો મસાલો બહુ જ ટેસ્ટી બને છે. ચણાના લોટને શેકવાની માથાકૂટ કર્યા વગર તમે એકદમ સહેલાઈથી ચવાણાનો ઉપયોગ કરીને ભરેલા મરચાંનો મસાલો તૈયાર કરી શકો છો. હવે ચવાણાને મિક્સર જારમાં ઉમેર્યા પછી એમાં 4 થી 5 કળી લસણ ઉમેરી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવું. હવે આપણે એમાં 1 ટેબલસ્પૂન લાલ કાશ્મીરી મરચું ઉમેરીશું. સાથે જ 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને ત્યાર પછી એમાં 1 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું. અને હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુને મેં ક્રશ કરી લીધી છે. હવે આ મસાલાને આપણે એક બોલમાં કાઢી લઈએ. હવે મસાલાને બોલમાં કાઢ્યા પછી આપણે એમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને સાથે થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. અને હવે એમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ ટાઈમે તમારે મસાલાના વધારે બાઇન્ડિંગ માટે બાફેલો બટાકો ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકાય. તો અહીં તમે જોઈ શકો છો કોઈપણ જાતના વધારાના મસાલા કર્યા વગર અને ચણાના લોટને શેકવાની માથાકૂટ કર્યા વગર ફક્ત 5 જ મિનિટમાં ભરેલા મરચાંના ભજીયાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ મસાલાને મરચાંમાં ભરીશું. તો હવે મરચું બિલકુલ તૂટે નહીં એ રીતે એકદમ હળવા હાથે આ મસાલાને મરચાંમાં ભરી દઈશું. મસાલાનો સ્વાદ આ ભજીયામાં બહુ જ સરસ આવે છે. તો આ રીતે વધારે ક્વોન્ટિટીમાં મસાલો મરચાંમાં એકદમ સરસ દબાવીને ભરવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો મરચાંને મેં મસાલાથી ભરી દીધું છે. સેમ એ જ રીતે આપણે બધા મરચાંમાં મસાલો ભરી દેવાનો છે. જો તમે ક્યારેય ચવાણાનો મસાલો બનાવી આ રીતે ભરેલા મરચાંના ભજીયા ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મેં બધા જ મરચાંમાં મસાલો ભરી દીધો છે. હવે આપણે ભરેલા મરચાંના ભજીયા બનાવવા માટે બેટર તૈયાર કરીશું. તો એના માટે એક બોલમાં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે એમાં 1 ટેબલસ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાના લોટથી ભજીયામાં બિલકુલ તેલ નહીં રહે. હવે એમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને ½ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મીડિયમ થીક બેટર બનાવી લઈશું. તો અહીંયા આપણે આ બેટરને થોડું થીક બનાવવાનું છે. તો એકસાથે પાણી ના ઉમેરતા આ રીતે થોડું થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બેટર બનાવી લીધું છે અને આટલું બેટર બનાવવામાં મેં અડધા કપથી થોડુંક વધારે પાણી લીધું છે. અહીંયા તમારે બેટરની કન્સિસ્ટન્સી આટલી થીક રાખવાની છે. બેટર વધારે પાતળું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જો બેટર વધારે પાતળું થઈ જશે તો ભજીયા બરાબર નહીં બને. હવે આ રીતનું બેટર તૈયાર થઈ જાય એટલે આપણે એમાં 1 ચપટી જેટલો કુકિંગ સોડા ઉમેરી દઈશું. અને હવે સોડાને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું સારી રીતે અને આ રીતે એક જ ડાયરેક્શનમાં 2 મિનિટ સુધી ફેંટી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બેટરને મેં 2 થી 3 મિનિટ સુધી ફેંટી લીધું છે અને આપણું ભજીયા માટેનું બેટર બિલકુલ તૈયાર છે. તો હવે આપણે એમાંથી ભજીયા બનાવી લઈશું. બીજી બાજુ મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો તેલ પ્રોપર ગરમ થયું છે કે નહીં એ ચેક કરવા થોડું બેટર તેલમાં ઉમેરી દઈએ. તો તમે જોઈ શકો છો બેટર તેલમાં ઉમેરતા તરત જ તરીને ઉપર આવી જાય છે. તો ભજીયા તળવા માટે તેલ આપણું એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું છે.
હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. હવે આ ભરેલા મરચાંને આપણે બેટરથી સારી રીતે કોટ કરવાનું છે. તો મરચાં ઉપર જે એક્સ્ટ્રા મસાલો હોય એને કાઢી અને જ્યાંથી આપણે મસાલો ભર્યો હોય એ ભાગને બેટરથી સારી રીતે કોટ કરી લઈશું, એટલે મરચું તેલમાં ઉમેરતી વખતે મસાલો તેમાંથી બિલકુલ છૂટો ના પડે. હવે આ રીતે બેટરથી સરસ કોટ કરેલા મરચાંને આપણે ધીમે રહીને તેલમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે જ્યાંથી તમે મસાલો ભર્યો છે એ ભાગને ખાસ બેટરથી તમારે સારી રીતે કોટ કરી લેવાનો, એટલે મસાલો ત્યાંથી બિલકુલ બહાર ના નીકળે અને તેલ પણ ખરાબ ના થાય. અને આ રીતે બેટરમાં સારી રીતે કોટ કર્યા પછી કઢાઈમાં જેટલા સમાય એટલા ભરેલા મરચાં તમારે તેલમાં ઉમેરી દેવાના. તેલમાં આ રીતે થોડા છૂટા છૂટા ઉમેરવાના, જેથી એકબીજા સાથે ચોંટી ના જાય. આ ભજીયાને તળાતા 3 થી 4 મિનિટ જેટલો સમય લાગશે. ભજીયાને તળવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો તમે સહેજ પણ ઉતાવળ કરશો તો મરચાં અંદરથી કાચા રહેશે અને તમારા ભજીયા બરાબર નહીં થાય. હવે 3 થી 4 જ મિનિટમાં તમે જોઈ શકો છો કે ભજીયાનો કલર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. તો હવે જરાની મદદથી તેલ નિતારી અને ભજીયાને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ કલર અને ટેસ્ટ સાથે પરફેક્ટ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આ ગરમા ગરમ મરચાંના ભજીયાને તમે ખજૂર આંબલીની ચટણી સાથે ખાશો તો ખરેખર સ્વાદમાં બહુ જ ટેસ્ટી લાગશે. એક ભજીયાને હું તોડીને તમને અંદરથી બતાવું તો તમે જોઈ શકો છો ભજીયું અંદરથી પણ કેટલું સરસ દેખાય છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે ને. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને જો તમને આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. સાથે જ આવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ સૌથી પહેલાં મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.